નમસ્કાર મિત્રો, હું છું કીર્તન મહેતા અને આપ જોઈ રહ્યા છો ArtistisMad YouTube ચેનલ. મિત્રો, આજના દિવસે આપણે એક નવી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણને જોવા મળશે ફોટોશોપના ટ્યુટોરિયલ્સ. તો મિત્રો, આજનો આપણો ટોપિક છે કે કઈ રીતે આપણી ઇમેજમાં આપણે ક્લાઉડ્સ ચેન્જ કરી શકીએ, કે આપણી જે ઇમેજ છે તેની અંદર જ્યાં વાદળ નથી ત્યાં આગળ આપણે વાદળ કઈ રીતે એડ કરી શકીએ. એટલે કે કોઈ વાર આપણે જ્યારે ફોટોગ્રાફી કરવા જઈએ ત્યારે ઇમેજ એક્સપોઝરમાં વાદળ એ ફ્લેટ આઉટ થઈ જાય છે, એટલે કે એકદમ બ્લેન્ક થઈ જાય છે. તો એ વાદળ આપણે ફોટોશોપમાં ચેન્જ કરી શકીએ છીએ. તો આવો જોઈએ ફોટોશોપમાં. તો આ આપણી ઇમેજ છે જેની અંદર આપણને સ્કાય ચેન્જ કરવું છે. તો સૌપ્રથમ આપણે સિલેક્ટમાં જઈને સિલેક્ટ એન્ડ માસ્ક ટૂલનો ઉપયોગ કરીશું, જેની શોર્ટકટ કી છે ઓલ્ટર કંટ્રોલ R. હવે તમારે સિલેક્શન ટૂલનો ઉપયોગ કરીને જે આપણું ફોરગ્રાઉન્ડ છે, જે માઉન્ટેન્સ દેખાય છે તેને સિલેક્ટ કરી લઈશું અને જે સ્કાય છે તેને છોડી દઈશું. ત્યારબાદ એને વ્યૂમાં જઈને આપણે ઓનિયન સ્કીનની બદલે ઓવરલે ઉપર લઈ આવશું, જેથી આપણને જોવા મળશે કે આપણું સિલેક્શન કેટલું થયું છે. ત્યારબાદ આપણે ઝૂમ કરીને જોઈ પણ લઈશું કે આપણી કઈ જગ્યાઓ પર સિલેક્શન રહી ગયું છે, અને સ્ક્વેર બ્રેકેટની મદદથી ટૂલને નાનું મોટું કરીને જે સિલેક્શન રહી ગયું છે અથવા તો જે વધારે થઈ ગયું છે તેને ઓછું વધતું કરી શકીશું. આપણે જે આ માઉન્ટેન કટઆઉટ કરી અને જે નવું સ્કાય એડ કરી એ બે વચ્ચે સ્મૂથનેસ રહે, એટલે કે બ્લેન્ડ સરખી રીતે થઈ જાય. એટલા માટે અહીંયા આગળ આપણે ફેદરનો ઉપયોગ કરીશું, જે ફેદર 0.6% જેટલી આપણે વધારી છે. ઓકે કરતાની સાથે જ આપણને સ્કાય એ રિમૂવ થયેલું જોવા મળશે, અને ત્યારબાદ આપણે જે સ્કાય એડિટ કરીને અહીંયા મૂકવું છે તેને લઈ આવીને અહીંયા આગળ પેસ્ટ કરીશું. હવે લેયર એ તેની ઉપર આવી ગયું હોવાથી તેને આપણે લેયરને નીચે લઈ લઈશું, અને ત્યારબાદ આપણને નોર્મલી જોવા મળશે કે આપણો જે સ્કાય છે એ રિપ્લેસ થઈ ગયા છે. જો મિત્રો એક આર્ટિસ્ટ, એક ફોટોગ્રાફરની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ ઇમેજ એમાં સ્કાય છે એ તદ્દન ખોટી રીતે રિપ્લેસ થયેલું છે, કારણ કે જે સ્કાય છે તેની લાઇટિંગ એ લેફ્ટ સાઈડથી આવે છે, પરંતુ માઉન્ટેન ઉપર લાઇટ તો રાઇટ સાઈડથી પડે છે. એટલે કે કંટ્રોલ T કરીને તેને હોરિઝોન્ટલ ફ્લિપ કરી દઈશું કે જેથી સ્કાય એ રાઇટ સાઈડથી થઈ જાય. હવે આ જોતાની સાથે જ મને આ ઇમેજ એકદમ પરફેક્ટ લાગે છે અને સ્કાય મેં મારી રીતે સેટ કરી દીધા છે. તો મિત્રો, આ જ તો આજનો વિડીયો, જેમાં આપણે સ્કાય રિપ્લેસમેન્ટ કરતા શીખ્યા. જો આપને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અને તમારા કોઈ મિત્રો જેને ફોટોશોપ શીખવું છે તેને તમે આ વિડીયો શેર પણ કરજો. અને સાથે સાથે તમે જો ચેનલ પર નવા આવી ગયા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. હું આવા નવા વિડીયો લઈને આવતો રહીશ. તો મિત્રો, મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.